હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ સફલ એકેડમી ફોર જીપીએસસી. મિત્રો, જો તમને અમારી ચેનલ ગમતી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો તમારા મિત્ર સર્કલમાં, જેથી કરીને વધારેમાં વધારે લોકો સુધી આ માહિતી પહોંચી શકે. તો મિત્રો, જો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને અમારા જે બી નવા વિડીયો આવે તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, આજે જે બધા યુટ્યુબ ઉપરથી બધા કોમેન્ટ આપવામાં આવી હતી એમાં હાઈકોર્ટ DySo માટેની એક આખી પેટર્ન શું હોય છે, એક્ઝામમાં કેવી રીતે વાંચવું, અથવા ડિસ્ક્રિપ્ટિવ પેપર હોય છે DySo મેન્સનો, તો ડિસ્ક્રિપ્શનમાં કેવી રીતે લખવું અને શું શું પૂછાય છે, તો એની મિત્રો આ ડિટેલમાં વાત કરવાની છે. તો આજનો જે લેક્ચર છે ટોટલી DySo મેન્સની જે એક્ઝામ છે એને રિગાર્ડિંગ છે. મિત્રો, કોઈ બી મેન્સ એક્ઝામ આપતા હોય, જીપીએસસી ક્લાસ 1-2ની હોય કે DySoની હોય કે કોઈ બી રિગાર્ડિંગ કોઈ બી કેટેગરીની હોય, જ્યારે બી ક્લાસ 1-2માં ડિસ્ક્રિપ્ટિવ પેપર લખવાનું આવે ત્યારે મિત્રો તમારે તમારા થોટ્સ લખવાના હોય છે. ડિસ્ક્રિપ્ટિવ પેપરનું લખાણ કેવી રીતે લખાય, એને કેવી રીતે ડિસ્ક્રાઇબ કરવું જોઈએ. જે આપણે પ્રિલિમ્સ આપી એ આખો પોર્શન અલગ છે, પ્રિલિમ્સનો MCQ ટાઈપનો, અને મેન્સનો પોર્શન જે ડિસ્ક્રિપ્ટિવની એક્ઝામ આવે એનો આખો ટોટલ અલગ છે. તો મિત્રો, આજે જોઈએ DySo હાઈકોર્ટ DySo માટેની જે મેન્સનું પેપર છે તો એમાં શું શું વાંચશો, કેવી રીતે તૈયારી કરશો, અને ડિસ્ક્રિપ્ટિવમાં લખાણ લખશો તો કેવી રીતે લખાણ લખશો. તો મિત્રો, સ્ટાર્ટ કરીએ આજે. તો ફર્સ્ટ ઓફ ઓલ એક મેં આખી એક્ઝામ પેટર્ન લખેલી છે. આ જે એક્ઝામ પેટર્ન છે 2013નું જે લાસ્ટ હાઈકોર્ટ DySo મેન્સનું પેપર હતું એના એનાલિસિસ પરથી, લાસ્ટ પેપરો પરથી મેં આ ડિઝાઇન કરી છે. ત્યારે એ 18 માર્ક્સની અંદર પૂછાતું. હવે જે આજનો તમારો સિલેબસ છે એ છે 100 માર્ક્સનું. તો 100 માર્ક્સમાં શું શું પૂછાઈ શકે, ક્યાં ક્યાંથી પૂછાઈ શકે અને કેવી રીતે પૂછાઈ શકે, તો મિત્રો એ આજે જોવાનું છે. તો ફ્રોમ સ્ટાર્ટ કરીએ એસે. પહેલો જે ટોપિક છે એ છે એસે. એસે એટલે નિબંધ મિત્રો. હવે આ એસે છે એ 10 માર્ક્સનો કન્ઝ્યુમ થાય છે, 10 માર્ક્સનું પૂછાય છે. હવે એસે કયા બેઝ ઉપર પૂછાશે અને એનું લખાણ કેવી રીતે કરવું, તો મિત્રો અહીંયા ખાસ જોજો, એક એસે છે અને બીજી એક શોર્ટ નોટ્સ છે. બંને ડિસ્ક્રિપ્ટિવ છે, બંને તમને એવું લાગશે કે આ બંને તો સરખા છે. તો મિત્રો, શોર્ટ નોટ્સ થોડીક ડિફરન્ટ છે, જ્યારે એસે ડિફરન્ટ છે. તો હવે એસે ક્યાંથી પૂછાય, કેવા ટોપિક પર પૂછાય, તો મિત્રો તમે ડે ટુ ડે ન્યૂઝપેપર વાંચતા હશો તો જે રિસન્ટલી કરંટ અફેર જે હોય છે એના બેઝ ઉપર જે અત્યારે દેશની આધુનિક જે પ્રોબ્લેમ ચાલતી હોય છે, જેમ કે હમણાં તમે હાઈકોર્ટ DySoની વાત થાય છે એટલે સુપ્રીમ કોર્ટના જે બધા જસ્ટિસને પ્રેસ કોન્ફરન્સ કરી હતી, દીપક મિશ્રા જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા છે એની સામે જે નારાજગી વ્યક્ત કરી હતી, તો એ સિસ્ટમ શું હતી, તમને એવું કહેશે કે ડિસ્ક્રાઇબ કરો કે અત્યારની જસ્ટિસ સિસ્ટમ અથવા જે ન્યાયાલયની વ્યવસ્થા છે તમે ડિસ્ક્રાઇબ કરો. એ રીતના જે કરંટ અફેર હોય, વુમન એમ્પાવરમેન્ટનું પૂછાય કે વુમન એમ્પાવરમેન્ટ શું છે. સેકન્ડ થિંગ, કરપ્શન ઇન ઇન્ડિયા પૂછાય કે અત્યારે જે ઇન્ડિયાની અંદર કરપ્શન સિસ્ટમ છે. અત્યારે કરન્ટલી બીજો લેટેસ્ટ મુદ્દો જોઈએ તો આરક્ષણ, તો રિઝર્વેશન સિસ્ટમ. તો રિઝર્વેશન સિસ્ટમમાં જે અત્યારે બધા સ્ટેટની અંદર આંદોલનો ચાલી રહ્યા છે તો એ વસ્તુ કેવી રીતે થઈ શકે. રિસન્ટલી પૂછ્યું છે ટેક્સેશન સિસ્ટમ, કેમ કે GST આવી ગયો છે તો ટેક્સેશન સિસ્ટમ શું છે. પણ મિત્રો, આમાં 4 ઓપ્શન હશે એસેની અંદર, 4માંથી એક રાઈટ કરવાનો છે તમારે. તો એ 4માંથી એક કોર્ટને લગતો તો હશે જ, કેમ કે હાઈકોર્ટની છે એટલે ન્યાયાલયને લગતો કોઈ પણ એક પ્રશ્ન હશે. ભલે પછી જ્યુડિશિયલ સિસ્ટમ પણ હોઈ શકે, એનીથી એલ્સ પણ હોઈ શકે, બીજું પણ હોઈ શકે. પણ જે બી અત્યારે મુદ્દા લાસ્ટ 6 મંથમાં ચાલે છે, અત્યારે જે દેશના રિસન્ટલી મુદ્દાઓ છે, જે પ્રોબ્લેમ છે એને બાયફર્ગેટ કરો, અને એ બાયફર્ગેટ કરી અને એનું પ્રિપેરેશન કરો. હવે મિત્રો, એસે માટે તમારે લાઈન લખવાની રહેશે 25. મિત્રો, 25 લાઈનની આજુબાજુ રાખો, 30-35 લાઈન સુધી ખેંચો ને, અને 20 લાઈનમાં પણ ખતમ ના કરો. તો મિત્રો, 10 માર્ક પ્રોપર જોતા હોય તો 25 લાઈનની અંદર તમારે પૂરેપૂરું ડિસ્ક્રિપ્શન ત્યાં નાખવું પડશે. તો એના માટે શું કરશો મિત્રો, તો ખાસ કરીને આવા જે બધા મુદ્દા છે એના માટે દરેક ન્યૂઝપેપરની અંદર એડિટોરિયલ કોલમ આવે. તો મિત્રો, હું તમને પ્રિફર કરાવીશ ધ હિન્દુ ન્યૂઝપેપર, અથવા જેને ધ હિન્દુ ન્યૂઝપેપર ના આવતું હોય એની પ્લે સ્ટોરમાં એપ છે ધ હિન્દુ ઓફિશિયલ. તો આ ધ હિન્દુ એપ ડાઉનલોડ કરી લો અને ત્યાં એક એડિટોરિયલ કોલમ આપેલું છે એપની અંદર ઓપ્શનમાં. એડિટોરિયલ કોલમમાં જે બી લખાણ હોય છે એડિટરના, એ એડિટોરિયલ કોલમના જે લખાણ છે ડે ટુ ડે વાંચવાનું રાખો, કેમ કે એ એડિટોરિયલ કોલમના લખાણ છે એ થોટ તમે તમારા થોટ બનાવી અને અહીંયા ડિસ્ક્રાઇબ કરી શકશો. તો એના માટે એડિટોરિયલ કોલમમાં
શું વાંચશો તો એડિટોરિયલ કોલમમાં રિસન્ટલી જે મુદ્દા ચાલતા હોય એના વિશે અલગ અલગ જે નિષ્ણાત વ્યક્તિ હોય એ નિષ્ણાત વ્યક્તિઓના મંતવ્ય ત્યાં રજૂ કરવામાં આવે. ઇટ્સ નોટ પ્રોપર, એનો મતલબ એવો નથી કે સાચું જ છે, પણ એ મંતવ્ય છે. કોનું છે? એડિટરનું. જે બી વ્યક્તિ છે નિષ્ણાત એનું એ મંતવ્ય છે, અને એ જ મંતવ્યમાંથી તમે તમારું પ્રોફેશન પરફેક્ટ ક્લિયર કરો અને ત્યાંથી અહીંયા ડિસ્ક્રિપ્શનમાં લખો. તો અહીંયા હાઈકોર્ટની વાત છે તો ન્યાયાલયની જે બી જ્યુડિશિયરી સિસ્ટમની જે બી વાત છે એ તો લાસ્ટ 6 મંથની ક્લિયર કરો ને. રિસન્ટલી બહુ મોટો જે પ્રેસ કોન્ફરન્સ થઈ અને થયું તો મિત્રો ત્યાંથી એકાદો સવાલ તો જ્યુડિશિયરી સિસ્ટમ પર 100% અહીંયા એસેમાં જોવા મળશે. તો એસે લખતી વખતે પોઈન્ટ ટુ પોઈન્ટ લખો. ફર્સ્ટ ઓફ ઓલ કોઈ બી એસે લખો છો તો સ્ટાર્ટિંગ કરો એના ઇન્ટ્રોડક્શનથી, કે અત્યારે ધારો કે ફોર એક્ઝામ્પલ લઈ લઈએ કે વુમન એમ્પાવરમેન્ટ ઇન ઇન્ડિયા, કે ભાઈ સ્ત્રીઓનું શું વર્ચસ્વ અથવા એને ડેવલપમેન્ટ માટે શું છે, અત્યારે ઇન્ડિયામાં વુમન ડેવલપમેન્ટ માટે શું સિસ્ટમ છે. તો વુમન ડેવલપમેન્ટનું પહેલાં વિચાર કરો તો તમે વુમન ડેવલપમેન્ટ શું છે પહેલાં ડિસ્ક્રાઇબ કરો. ફર્સ્ટ ઓફ ઓલ એસે સ્ટાર્ટ ક્યાં કરો તો કોઈ ટોપિક છે તે વસ્તુ શું છે એને ડિસ્ક્રાઇબ કરો. એ વસ્તુ ડિસ્ક્રાઇબ કર્યા પછી નેક્સ્ટ લાઇનની અંદર તમે જ્યારે બીજો પોઈન્ટ ઉપર આવો છો પેરેગ્રાફની અંદર, ત્યારે એની અંદર ડિસ્ક્રાઇબ કરો કે એ વસ્તુ હાલની સિસ્ટમ પ્રમાણે કેવી રીતે છે, નહીં કે ઇવેન્ચ્યુઅલી પરફેક્ટ આંકડા આપો. ધારો કે કોઈ વુમન એમ્પાવરમેન્ટના માનવ મહિલા આયોગ છે, મહિલા વિકાસ મંત્રાલય છે, તો એનું ડિસ્ક્રિપ્શન આપો કે આ મહિલા વિકાસ મંત્રાલય છે, આવી આવી ગવર્મેન્ટની સ્કીમ ચાલે છે જેના અંતર્ગત આવા ફાયદા થાય છે, આ છે. પછી શું લખશો કે એમાં શું ચેન્જીસ કરવા પડે, હાલની પરિસ્થિતિ કેવી છે. વુમન એમ્પાવરમેન્ટની વાત કરીએ તો આ બધું ડિસ્ક્રાઇબ કર્યું, હાલની પરિસ્થિતિ આવી છે, સરકાર દ્વારા આટલી સ્કીમો દ્વારા એને પ્રોત્સાહન મળે છે. હવે એનાથી એક સ્ટેપ આગળ વધવું હોય તો શું કરી શકો, તો અત્યારે વુમનને ક્યાં ક્યાં તકલીફ થાય છે, કરન્ટલી જે બી ઇસ્યુ છે એ ડિસ્ક્રાઇબ કરો, અને એ ડિસ્ક્રાઇબ કરીને તમે શું ઈચ્છો છો કે આમાં આવું ચેન્જીસ થાય તો આને વધારે બેટર કરી શકાય, એ સોલ્યુશન રજૂ કરો અને લાસ્ટમાં એનું એન્ડિંગ કરો. આ બધી જ વસ્તુ 25 લાઇન્સની અંદર પૂરું કરવાનું છે. તો એના માટે શું કરશો તો એના માટે પ્રેક્ટિસ કરો મિત્રો. જે બી એક ઇસ્યુ હોય, મુદ્દો હોય એને લઈ લો અને એને 25 લાઇનમાં ડિસ્ક્રાઇબ કરવાની ટ્રાય કરો. જો તમે પ્રેક્ટિસ કરશો તો તમારું એ આખું જે સિસ્ટમ છે એ ઓટોમેટિક સેટ થવા મળશે, અને આ સિસ્ટમ સેટ થશે એટલે અહીંયા એસેની અંદર 25 જે લાઇનની અંદર 10 માર્ક્સ લેવાના છે એ આપણે સારી રીતે કવર કરી શકશું. અને આ જે બી એસે હશે મોસ્ટલી કરંટ અફેર એટલે કે રિસન્ટલી જે મુદ્દા બન્યા છે એના ઉપર જ વધારે હશે, અથવા જે અત્યારે ઇન્ડિયામાં સિસ્ટમ ફેસિંગ થાય છે પ્રોબ્લેમ એના ઉપર વધારે પ્રશ્નો હશે. તો એસે આ રીતે પ્રિપેર કરો. તમારે એસે માટે જો આવા રીતે કોઈ મુદ્દા જોતા હોય તો અક્ષર પબ્લિકેશનની બુક આવે છે લેંગ્વેજની, તો એમાં કોઈ બી એક લેંગ્વેજની બુક લઈ અને એમાં મુદ્દા તમને મળશે. એ મુદ્દા ઉપર તમે જેમ મેં ડિસ્ક્રાઇબ કર્યું એ રીતે લખવાની ટ્રાય કરો. મિત્રો જે અક્ષર પબ્લિકેશનમાં છાપેલું છે અથવા કોઈ બી પબ્લિકેશનમાં છાપેલું છે તે એઝ ઇટ ઇઝ લખવું ગોખવું એ અહીંયા મેટર કરશે નહીં. તમારે તમારા મંતવ્ય રજૂ કરવાના છે, તો તમારું થિંકિંગ બ્રોડ કરો. 6 મહિનાના કરંટ અફેર જે મુદ્દા છે બધા ક્લિયર રાખો, શું થયું છે, કેવી રીતે થયું છે, ગવર્મેન્ટની કઈ સ્કીમ ચાલે છે, અને ઇવેન્ચ્યુઅલી થોડા પરફેક્ટ ફિગર બી યાદ રાખો કે આ રીતના આટલા બજેટ ધારો કે ગયું તો બજેટમાં આટલા પૈસા, ધારો કે વુમનની વાત કરીએ તો મહિલા પાછળ ખર્ચવામાં આવે છે, આ સબસિડી આપવામાં આવે છે, આ તે બધું ઇવેન્ચ્યુઅલી થોડા ફિગર પણ બતાવો, જેથી કરીને પરફેક્ટ ફિગર બતાવવાથી એક્ઝામિનરને થોડોક ઓર વધારે માર્ક્સ મળવાના ચાન્સ છે. તો એસેની અંદર આ રીતનું આખી પ્રેક્ટિસ કરો. તમે મેક્સિમમ બને તો 100-200 જેવા એસે રાઇટ કરો, એક પેપર લઈને બેસી જાઓ, કોઈ એક મુદ્દા લખી નાખો ને એ મુદ્દા ઉપર તમે તમારી રીતે પ્રિપેર કરો. તો એસે આ રીતે તમારો અહીંયા કવર થશે. મિત્રો એસે પછી નેક્સ્ટ આવશે લેટર આવશે. હવે મિત્રો લેટર અને એપ્લિકેશન તમે બધા અત્યાર સુધી લખતા જ આવ્યા છો. એમાં જોબ માટે એપ્લિકેશન કરવાનું કે અથવા કમ્પ્લેન લેટર લખવાનું કે ભાઈ તમારા રસ્તા ખરાબ છે તો તમે તમારા મ્યુનિસિપલ કમિશનર અથવા એએમસીના જે કમિશનર છે એને જાણ કરો. તો આ બધી વસ્તુના 3 ટાઈપના લેટર આવે છે. ફોર્મલ લેટર હોય જેમાં એક નોર્મલી એપ્લિકેશન હોય, બીજી એવું હોય કે જે એપ્લિકેશન લેટર કહેવાય, એના પછી બીજું હોય કમ્પ્લેન લેટર હોય. તો આવા બધા અથવા હાઈકોર્ટને કોઈ લેટર લખવાનો કહેશે કોઈ જોબ માટે એપ્લિકેશન આપવા માટે, તો એવા બધા લેટરના જે બધા એક્ઝામ્પલ છે એ પૂછાય છે. તો લેટર ડિસ્ક્રાઇબ કેવી રીતે કરો? તો મિત્રો ખાસ ઘણા બધા મિત્રો છે ને લેટરની અંદર ભૂલ કરે છે. લેટરમાં શું લખવું એ તમને સારી રીતે ખબર છે કે મારે કોઈને એપ્લિકેશન આપવી હોય જોબ માટે અથવા કમ્પ્લેન કરવી હોય તો શું લખાણ લખવું જોઈએ તમને ખબર છે, પણ લખાણ કરતાં બી મહત્વનું છે એની સિસ્ટમ, ફોર્મેટ કેવી રીતે લખશો. જનરલી
જ્યારે કોઈ લેટર લખાતો હોય ત્યારે તમે જોશો, ધારો કે માની લો કે આખો એક પેજ છે, તો આ પેજ ઉપર તમારે જ્યારે ડિસ્ક્રિપ્ટિવ લેટર લખવાનો હોય તો તમે ખ્યાલ છે પેપર ઉપર ક્યાં હોય, એ ઉપર હેડિંગ હોય છે, એ શું હોય છે, લેટર હેડ. એટલે કોઈનો લેટર હેડ હોય તો ઉપર એમાં શું નામ લખેલું હોય. ધારો કે આપણો જો હોય તો સફલ એકેડમી લેટર હેડ ઉપર લખેલું હોય, નીચે એડ્રેસ હોય. તો કોઈ બી વ્યક્તિનું લેટર હેડ હોય તો ત્યાં નામ, એડ્રેસ ને બધું ડિફાઇન કરેલું હોય છે. એટલા માટે આપણે શું કરીએ છીએ, ડાયરેક્ટ ડેટ લખી અને ટુ કરી અને જવા દઈએ છીએ આગળ. પણ અહીંયા મિત્રો કોઈ લેટર હેડ નથી, એટલા માટે શું કરશું, પહેલા કે આપણે મોકલી છીએ એટલે આપણી ડિટેલ અહીંયા આપશું. આપણી ડિટેલ અહીંયા આપશું. ધારો કે અહીંયા લખી સફલ એકેડમી, નવા વાડજ, અહેમદાબાદ. પિનકોડ ખાસ લખો મિત્રો. જ્યારે બી કંઈ ડિફાઇન કરો છો કોઈ બી વસ્તુ કોઈને બી, તો અહીંયા પિનકોડ લખવાનું રાખો. ના ખબર હોય તો કોઈ પણ વાંધો નહીં, કોઈ બી સિટીનું નામ લખી અને પિનકોડ લખો, કોઈ ઇસ્યુ નથી, પણ પિનકોડ લખવાનું રાખો. તો આ રીતનું આ શું છે કે હું લેટર મોકલું છું બીજાને, એટલા માટે મેં આ વસ્તુ અહીંયા ડિસ્ક્રાઇબ કરી. એની નીચે શું લખશો, ડેટ. તો અહીંયા શું લખશો, ડેટ. આ ડેટ પછી કોને લેટર લખવાનો છે, ધારો કે કમ્પ્લેન્ટ માટે લખવાનો છે તો એમસી મ્યુનિસિપલ કમિશનરને આપણે પત્ર લખવાનો છે તો લખો ટુ. અહીંયા જેને બી લેટર લખવાનો હોય એનું નામ લખો, કે કમિશનર પહેલા લખો, પછી એનું કોના કમિશનર, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અમદાવાદ કરી અને ટુ. તો જેને લેટર લખવાનો છે એને ટુમાં રાખો. જો આપણે લેટર લખતા હોય તો એનું પહેલા અહીંયા ડિસ્ક્રિપ્શન લખો, પછી ડેટ લખો, પછી જેને લેટર મોકલવાનો છે એને ટુ કરો. એ ટુ કર્યા પછી મિત્રો ખાસ અહીંયા થોડા આગળમાં લખો સબ્જેક્ટ. સબ્જેક્ટ ખાસ લખજો, ડિફાઇન કરજો કે કયા મુદ્દા પર આ વસ્તુ લખવાની છે, આ લેટર શેનો છે. તો કમ્પ્લેન્ટ રિગાર્ડિંગ છે તો કે લખો કે ભાઈ કોઈ એપ્લિકેશન આપવાની છે જોબ માટે, તો લખો એપ્લિકેશન ફોર ધ કોમ્પ્યુટર ઓપરેટર જોબ, કે XYZ એપ્લિકેશન ફોર ધ ડેટા રાઇટિંગ જોબ. તો એ બધી જે બી સબ્જેક્ટ છે, જે બી લેટરનો, એ અહીંયા સબ્જેક્ટમાં ડિફાઇન કરો. એ સબ્જેક્ટ પછી આગળ આવશો તો એને કોઈ રિસ્પેક્ટથી પ્રોનાઉન્સિએશન કરીને આવો. રિસ્પેક્ટેડ સર, ડિયર સર, જે પ્રમાણે લેટર છે એ પ્રમાણે યુઝ કરો. તો હું મોસ્ટલી યુઝ કરું છું રિસ્પેક્ટેડ સર. ઓલવેઝ યુઝ રિસ્પેક્ટેડ સર. રિસ્પેક્ટેડ સર પછી અહીંયા જે રીતનું ડિસ્ક્રિપ્શન તમે લખો છો કે આઈ હેવ ટુ ઇન્ફોર્મ યુ ધેટ, ધારો કે કમ્પ્લેન કરવા માંગે છે તો આઈ હેવ ટુ ઇન્ફોર્મ યુ ધેટ કે રિસન્ટલી આવા પ્રોબ્લેમ ચાલે છે, આવું થાય છે, આવું પ્રોબ્લેમ થાય છે, ફેસિંગ થાય છે, તો કાઇન્ડલી આ મેટરની અંદર જોવા વિનંતી. અને આ જે બી પ્રોબ્લેમ થાય છે, XYZ પ્રોબ્લેમ હોય, રોડનો હોય, પાણીનો હોય, રસ્તાનો હોય, XYZ હોય, તો એના કારણે આવા પ્રોબ્લેમ થાય છે. તો અહીંયા આખું આપણું તમારું ડિસ્ક્રિપ્શન લખો, જે તમને સારી રીતે ખબર છે ડિસ્ક્રિપ્શન લખવાનું. નીચે રાઈટ સાઈડમાં થેન્ક યુ કરી અને યોર સિન્સિયરલી અથવા થેન્ક્સ એન્ડ રિગાર્ડ્સ અથવા કંઈ ના લખવું હોય તો યોર સિન્સિયરલી કરી અને તમે નીચે ડિસ્ક્રિપ્ટમાં લખી શકો છો જે બી એપ્લિકેશનનું નામ હોય. તો મિત્રો ખાસ મારો કહેવાનો મતલબ એ છે કે લેટરમાં તમે જ્યારે ડિસ્ક્રિપ્શનમાં લખો છો તો ખાસ લખો તમારું જે બી મોકલનાર હોય એનું નામ. ધારો કે હું એપ્લિકેશન લખું છું, હું લેટર લખું છું, તો અહીંયા મારું નામ. જે બી લેટર લખતો હોય એનું નામ. નીચે તારીખ લખો, ડેટ. મિત્રો જનરલી આપણે આ વસ્તુ કેમ નથી લખતા, કેમ કે આ વસ્તુ આપણા લેટર હેડ ઉપર હોય છે, જેના કારણે આપણે ડેટથી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે લખવું પડશે, નીચે ડેટ લખશું, ડેટ પછી જેને મોકલવાનો હોય એને, પછી ખાસ લખો સબ્જેક્ટ, પછી કોઈ એવી કમ્પ્લેન હોય કે જેના કારણે, ધારો કે એપ્લિકેશન છે તો તમારે એપ્લિકેશન તો લખવાની છે, પણ તમારો આખો બાયોડેટા તમે અહીંયા નહીં લખી શકો. તો આ જે યોર સિન્સિયરલી કરીને પછી નીચે લખો છો કે ખાસ લખો એટેચમેન્ટ. એટેચમેન્ટમાં લખો બાયોડેટા. ધારો કે કોઈ એપ્લિકેશનનો છે તો એટેચમેન્ટમાં નીચે લખો બાયોડેટા. તો એટેચમેન્ટ બી લખો નીચે. ઉપર એ લખેલું છે આઈ હેવ એટેચ્ડ માય બાયોડેટા ફોર ધીસ એપ્લિકેશન XYZ, આઈ હેવ એક્સપિરિયન્સ ઓફ ધીસ વિશ. તો એ બધું લખાણ તમને ખબર છે. પછી નીચે લખો એટેચ ડોક્યુમેન્ટ. એટેચમેન્ટમાં લખો નીચે રિઝ્યુમ. ક્લિયર? તો આખી એક તમારી આ એપ્લિકેશન થાય કે જે તમે એપ્લિકેશન હોય, કમ્પ્લેન લેટર હોય તો લેટર પ્રોપરમાં લખી શકો છો. મિત્રો ખાસ ધ્યાન રાખજો,
જે પહેલી વસ્તુ જે ડિફાઇન કરવાની છે કે હું લખું છું તો જે લેટર લખતો હોય એની ડિટેલ, પછી ડેટ લખો, રાઈટ સાઈડમાં લેટર જેને મોકલવાનો હોય, જેને આપવાનો હોય, જે એપ્લિકેશન કે કમ્પ્લેન, તો એની ડિટેલ લખો, સબ્જેક્ટ લખો, પછી ડિસ્ક્રિપ્શન લખો, અને જો સાથે કોઈ એટેચમેન્ટ હોય કે આપણે બતાવવું હોય કે આની સાથે એટેચમેન્ટ છે તો એટેચમેન્ટ લખી અને જે વસ્તુ તમે ડિફાઇન કરી હોય એટેચમેન્ટ, તો એટેચમેન્ટમાં ત્યાં નીચે લખો. તો મિત્રો આ આખો એક લેટર ફોર્મેટ તમારું રેડી થાય. હવે લેટર પછી આગળ આવી જાય તો ટ્રાન્સલેટ ઇન્ટુ લેટર કેટલા હશે 10 માર્ક્સનો. હવે ટ્રાન્સલેટ ઇન્ટુ ગુજરાતી. હવે ગુજરાતીમાં આપણે રૂપાંતર કરવું હોય, ટ્રાન્સલેટ એટલે શું કરવાનું? ભાષા રૂપાંતર. તો આમાં શું કરશે? તમને એક પેરેગ્રાફ આપશે જે ઇંગ્લિશની અંદર હશે, ટોટલ ઇંગ્લિશની અંદર. એ ઇંગ્લિશમાંથી તમારે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવાનું છે, એટલે કે ભાષાંતર કરવાનું છે. તો મિત્રો અહીંયા તમારી જોડે વોકેબ અને ગ્રામર થોડુંક તમે સ્ટ્રોંગ રાખજો, કેમ કે ગ્રામરમાં જે રીતે લખ્યું હું થઈ શકીશ, થઈ થઈ શક્યો હોત, તો આવા જે તમારા ઉચ્ચારણ થાય છે એ પરફેક્ટ આપવાની ટ્રાય કરો. ગ્રામેટિકલ પ્રમાણે જે તમને માંગેલું છે એ જ પ્રમાણે તમે આન્સર આપો. તો જે છેલ્લું ઉચ્ચારણ થાય છે કે હું થઈ જઈશ, હું થઈ ગયો હોત, હું થઈ ગયો છું, થઈ ગયો હતો, થઈ ગઈ છું, એ રીતનું XYZ આવે તો ગ્રામેટિકલ ઉચ્ચારણ અહીંયા થોડા ક્લિયર રાખો. તો ટ્રાન્સલેટ ઇન્ટુ ગુજરાતીમાં એક ઇંગ્લિશ પેરેગ્રાફ પૂછાશે, એનું ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવાનું છે, એટલે આવશે 10 માર્ક્સ. એનાથી આગળ આવશો મિત્રો તો ચોથો સેક્શન આવશે તમારો, એમાં ફિલ ઇન ધ બ્લેન્ક્સ, જે તમે પ્રિલિમ્સમાં ઇંગ્લિશ ગ્રામરની અંદર પૂછાય છે, એનોનિમસ, એનોનિમસ, નાઉન ફોર્મ્સ, એડજેક્ટિવ ફોર્મ્સ, ફિલ ઇન ધ બ્લેન્ક્સ, તે બધું ગ્રામેટિકલ ને જે બી વસ્તુ છે ઇંગ્લિશ ગ્રામર, એ આખો સેક્શન રહેશે તમારો 10 માર્ક્સનો. આ વસ્તુ તમને સારી રીતે ખબર છે. તો આમાં કેવું હશે? વન લાઇનર હશે કે ભાઈ આ વસ્તુ ફિલ ઇન ધ બ્લેન્ક્સ, તો 5 બ્લેન્ક આપેલી, એટલે ખાલી જગ્યાઓ આપેલી હશે 5, એ ખાલી જગ્યાઓમાં તમારે આન્સર લખવાનો છે. એનાથી આખું મિત્રો ડિસ્ક્રિપ્ટિવ પેપર છે, અહીંયા ઓપ્શન નહીં હોય, ABCD ટીક મારવાનો, તમારે તમારી જાતે ફિલઅપ કરવાની છે, જે બી તમને સુટેબલ લાગતું હોય તે. તો અહીંયા 10 માર્ક્સ છે. પછી જે પાંચમો સેક્શન છે જીકે બેઝ ક્વેશ્ચન હશે. જીકે બેઝ મતલબ શું? કે તમારો જે સિલેબસ છે, ધારો કે કોઈ જીકે જનરલ નોલેજ બેઝ પૂછે તો ઇતિહાસમાંથી પૂછે, ભૂગોળમાંથી પણ પૂછે, બંધારણમાંથી પણ પૂછે. તો XYZ જે તમારો સિલેબસ છે, ભૂગોળ, જીઓગ્રાફી હોય, બંધારણ હોય, તો એ બેઝ ઉપર વન લાઇનર MCQ સીધા પૂછશે. હવે એક માર્કના 10 ક્વેશ્ચન હશે, તો 1 માર્કમાં સ્ટ્રેટ ફોરવર્ડ આન્સર આપવાનો. જનરલી આપણે શું કરીએ છીએ પ્રિલિમ્સમાં MCQમાં ABCD પરથી ટીક આપે છે. અહીંયા એ રીતે ટીક નથી આપવાનું. જે ક્વેશ્ચન પૂછ્યો છે એનો જવાબ આખો ડિસ્ક્રાઇબ પેપરની અંદર લખવાનો છે. એક ક્વેશ્ચન 1 માર્ક, એ રીતના 10 ક્વેશ્ચન હશે. એનાથી આગળ આવો એટલે જીકે બેઝ ક્વેશ્ચન સેકન્ડ પાર્ટ આવશે. અહીંયા 10 માર્ક્સ હશે, પણ અહીંયા કેવો હશે? કરંટ અફેર બેઝ હશે. મિત્રો આ જે જીકે બેઝ છે એ ટોટલ તમારા સિલેબસ મુજબ હશે, જ્યારે આ જીકે બેઝના જે 10 હશે એ કરંટ અફેર, એટલે રિસન્ટલી કોણ અહીંયા છે, કોણ ડેપ્યુટી ચેરમેન છે, કોણ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા છે, કોને રિસન્ટલી કોઈ એવોર્ડ મળેલો છે, કોઈ પદ્મશ્રી એવોર્ડ મળેલો, કોઈ સ્પોર્ટ્સને રિગાર્ડિંગ હોઈ શકે, તો XYZ કોર્ટ, પોલિટિકલ કોઈ બી હોઈ શકે. તો જીકે બેઝમાં ક્વેશ્ચનમાં આ જે સેક્શન છે એમાં ખાસ કરંટ અફેર આ તમારા સિલેબસમાં પૂછાશે. અહીંયાથી કરંટ અફેર બેઝ 10 પ્રશ્નો પૂછાશે. એનાથી આગળ આવો એટલે શોર્ટ નોટ્સ. મિત્રો આ જે એસે હતું એ તમારે મોસ્ટલી પૂછાશે કેના બેઝ ઉપર? તો કરંટ અફેર બેઝ ઉપર. અને જ્યારે આ શોર્ટ નોટ્સ છે એ પૂછાશે બેઝડ ઓન જીકે, એટલે કે તમારો સિલેબસ. ફોર એક્ઝામ્પલ કહું, ઇન્ડિપેન્ડન્સ મુવમેન્ટ ઓફ ઇન્ડિયા, એ ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ. તો આ ઇન્ડિપેન્ડન્સ મુવમેન્ટ ઓફ ઇન્ડિયા તમારે ડિસ્ક્રાઇબ કરવાની છે. આમાં પણ તમારી પાસે 25 લાઇન્સ જ રહેશે. 25 લાઇન્સની અંદર આખું ડિસ્ક્રિપ્શન આપવાનું છે. પણ આ તમારું સિલેબસ બેઝ હશે. જે વાઇલ્ડ લાઇફ ઇન ઇન્ડિયા, ફોર એક્ઝામ્પલ ઇન્ડિપેન્ડન્સ મુવમેન્ટ ઇન ઇન્ડિયા, તો આ જે તમારા સિલેબસ જે તમારો ટેક્સ્ટ બુકમાંથી વાંચેલું છે એનું તમારું ડિસ્ક્રિપ્શન 25 લાઇનમાં યુઝ કરવાનું છે. મિત્રો આ બહુ ઇઝી છે, કેમ કે તમે બધાએ ઓલમોસ્ટ તૈયારી કરેલી છે, પ્રિલિમ્સ ક્લિયર કરી છે. તો એ પ્રિલિમ્સ ક્લિયર કરવાના કારણે એક બેઝ તમારો ફંડા હશે, તમે વાંચેલી હશે બુક્સ, તો થોડું ઘણું ડિટેલ તમારી જોડે હશે, તો અહીંયા તમે ડિસ્ક્રિપ્શન આપી શકશો. જ્યારે અહીંયા કરંટ અફેરમાં થોડા એકચ્યુઅલ આંકડા, એકચ્યુઅલ જે બી કમિટી હોય, મિનિસ્ટ્રી જે બી હોય, તો એ તમારે એક ડિફાઇન કરવું પડશે. તો શોર્ટ બેઝ શોર્ટ નોટ્સમાં સેમ છે, એસે અને શોર્ટ નોટ્સ, પર શોર્ટ નોટ્સમાં તમારે જીકે બેઝ હશે, જ્યારે અહીંયા રિસન્ટલી કોઈ ઇસ્યુ હશે એના બેઝ હશે. એનાથી જે છેલ્લો સેક્શન છે મેથ્સ અને રીઝનિંગ બેઝ ક્વેશ્ચન છે, એના છે 10 માર્ક્સ. આની અંદર મેથ્સ અને રીઝનિંગના 10 પ્રશ્નો પૂછાશે. એમાં બી તમારે એવું છે કે જો એક માણસ એક કામ કરવા માટે એક
કામ પૂરું કરવા માટે 10 દિવસ લગાવે છે, BA કામ પૂરું કરવા 20 દિવસ લગાવે છે, તો બંને સાથે મળીને એ કામ કેટલા દિવસમાં પૂરું કરશે, તો એ તમારે આખું ડિસ્ક્રિપ્શનમાં કેલ્ક્યુલેશન દર્શાવવાની છે. અહીંયા મિત્રો એક લાઈન વન લાઇનરમાં સીધો જવાબ નથી આપવાનો, તો આખું ડિસ્ક્રિપ્શનમાં લખવાનું છે. રીઝનિંગ બેઝ બી પ્રશ્ન હોઈ શકે, કોડિંગ ડિકોડિંગ બેઝ બી હોઈ શકે, XYZ. તો વન લાઇનના કેટલા હશે? 10 ક્વેશ્ચન હશે, તો એને 10 માર્ક હશે. તો અહીંયા મિત્રો આ જે પેપર સ્ટાઇલ હતી એ 80 માર્ક્સ હતી. આ ટોટલ તમે કાઉન્ટ કરશો તો 80 માર્ક્સ થાય છે. હવે રિસન્ટલી જે સિસ્ટમ શરૂ થઈ છે 100 માર્ક્સની થઈ છે, તો મિત્રો 20 માર્ક ક્યાં વધી શકે? તો 20 માર્ક એ એક મારું એઝમ્પશન છે મિત્રો, કદાચ એ 20 માર્ક આગળ પાછળ હોઈ શકે. મિત્રો આટલું તો શ્યોર છે 80 નું, પણ આ 20 માર્ક ક્યાં વધારી શકે? તો 20 માર્ક મે બી વધારી શકે મિત્રો ઇંગ્લિશમાં મોસ્ટલી 10 માર્ક્સ છે, મે બી કદાચ અહીંયા 2-3 માર્ક્સ વધારી શકે. પ્લસ જીકે બેઝ ક્વેશ્ચન, જે વન લાઇનર જે ક્વેશ્ચન છે શોર્ટ નોટ્સ સિવાયના, એટલે કે આ શોર્ટ નોટ્સ કાઢી નાખો, એસે કાઢી નાખો અને લેટર કાઢી નાખો અને એક ટ્રાન્સલેશન કાઢી નાખો. તો આ 1 2 3 અને 4 જે મેથ્સ એન્ડ રીઝનિંગમાં કદાચ 1-2 ક્વેશ્ચન જ્યાં પૂછી નાખે, જીકેમાં કદાચ 2-5 ક્વેશ્ચન વધારે પૂછી નાખે, અથવા ઇંગ્લિશ ગ્રામરમાં 2-5 પ્રશ્ન વધારી શકે. તો મિત્રો ટોટલ આ રીતે 100 માર્ક્સ તમારા સેટ કરશે. તો કદાચ આ 10 માર્ક લખેલા છે જે એની અંદર કદાચ 12-15 માર્ક તમને ત્યાં મળી શકે, પણ મોસ્ટલી બેઝ તમારો 80 માર્ક્સનું જે રિસન્ટલી જે લાસ્ટ પ્રીવિયસ પેપર્સ છે એ મુજબ તમારી સ્ટાઇલ મેન્સની આ મુજબની રહેશે. તો મિત્રો ખાસ મેન્સ માટે લખાણની પ્રેક્ટિસ કરો. તમારી જોડે ટાઈમ હશે, તમારે ડિસ્ક્રિપ્શનમાં લખાણ લખવાનું છે, તો બને એટલું કોઈ એસેના ટોપિક ઉપર લખાણ લખો, લેટર લખવાની ટ્રાય કરો, ક્યાં ક્યાં ડિફિકલ્ટી આવે છે એને સોર્ટ આઉટ કરવાની ટ્રાય કરો. અને એક આખી સિસ્ટમ બનાવી તમે એક પ્રોપર આખી એક માઇન્ડસેટ સેટ કરી લો, જેથી કરીને એક્ઝામની અંદર તમને આ જે ડિસ્ક્રિપ્શન આવે ત્યારે પ્રોબ્લેમ ના થાય. મિત્રો પ્રિલિમ્સમાં તમે વાંચી લીધું એટલે ચાલશે, અહીંયા તમારે લખાણ કરીને પ્રેક્ટિસ કરવી પડશે. બને એટલું ડિસ્ક્રિપ્શનમાં લખાણ લખવાની ટ્રાય કરો. દરરોજ કમસે કમ 40-50 મુદ્દા ઉપર એસે લખો, 30-40 લેટર લખો, 30-40 શોર્ટ નોટ બનાવો. તો એ પ્રમાણે તમે લખશો તો તમારું માઇન્ડસેટ એક સેટ થઈ જશે, ને એ માઇન્ડસેટ જ્યારે સેટ થઈ જશે ત્યારે તમે ઇઝીલી અહીંયા પિકઅપ કરી શકશો. મિત્રો આ તો આખો સેક્શન આઈકો DySo મેન્સ માટેનો. તો મિત્રો જો તમને અમારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્ર સર્કલમાં બી શેર કરો, જેથી કરીને મેક્સિમમ લોકો સુધી ગાઈડલાઈન પહોંચી શકે. તો મિત્રો મળીએ નેક્સ્ટ સિરીઝમાં નેક્સ્ટ નવા લેક્ચર સાથે. તો આજ માટે આટલું જ. થેન્ક યુ.